In last lecture, we have discussed about the extension theorem, and we have also discussed two corollaries for the extension theorem. First is the every set containing n plus 1 vectors or more vectors, then this set will be the linearly dependent set for the n-dimensional vector space V. And second corollary is the if V is the n-dimensional vector space, and if we can consider a set which contains n linearly independent vectors, then this set forms the basis of the vector space V. Okay. Now we will in this lecture we are going to solve the examples related to the extension theorem. Okay. So first example is extend the set A is equal to set of vectors 1 1 1 2 0 0. These vectors are from the vector space R3. Okay, we are going to extend this set to form a basis of R3. Okay, so how we can proceed? So now solution is, here the dimension of R3 is the 3, because the standard basis of R3 contains the 3 vector 1 0 0, vector 2 0 1 0 and vector 0 0 1. So dimension of R3 is equal to 3. Base of R3 contains 3 vector. Okay, dimension is 3, so this implies that base of R3 contains 3 vectors, but given set A has a 2 vectors. Okay, here these are 2 vectors. So now to extend set A to form basis of R3, we require one vector such that all these 3 vectors becomes linearly independent. Okay, ડાયમેન્શન ઓફ R3 3 છે, સેટ એની અંદર 2 વેક્ટર આપેલા છે. આપણો એમ શું છે, સેટ એને R3 ના બેઝિસ ઉપર એક્સટેન્ડ કરવો છે, એટલે કે સેટ એમાં એક વેક્ટર એવો ઉમેરશું કે જેથી સેટ એ લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ થશે વેક્ટર સહિત. ઓકે, એટલે કે આપણે સેકન્ડ કોરોલરી છે એનો યુઝ કરી અને આપણે બતાડશું કે જે સેટ આપણને મળશે એ R3 નો બેઝિસ ફોર્મ કરશે અને સેટ એનું આપણે એક્સટેન્શન કરશું. ઓકે, હવે 2 વેક્ટર છે એટલે કે આપણને એક વેક્ટરની રિક્વાયરમેન્ટ છે. ઓકે, તો ટોટલ જે એક વેક્ટર આપણે એવો ચૂઝ કરવાનો કે જેથી બીજા ત્રણેય વેક્ટર ઓકે કેવા થશે, લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ થવા જોઈએ. ઓકે, સો now any linearly independent set containing 3 vectors form basis of R3. Okay, as the dimension of R3 is equal to 3. Corollary number 2 લાસ્ટ યુનિટમાં જોઈ લેક્ચરમાં જોઈ એમાંથી કે કોઈ n ડાયમેન્શનલ વેક્ટર સ્પેસ હોય અને એના n લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ વેક્ટર ધરાવતો કોઈ સેટ કન્સિડર કરીએ તો એ બેઝિસ ફોર્મ કરશે. તો અહીંયા 3 લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ વેક્ટર મળી જાય તો એ સેટ છે એ બેઝિસ ફોર્મ કરશે કેનો, R3 નો. ઓકે, now we will choose third vector from the standard basis of the R3. હવે 2 વેક્ટર તો આપણી પાસે ઓલરેડી છે સેટ એમાં, રિક્વાયરમેન્ટ કેટલી છે, એક વેક્ટરની. તો એ એક વેક્ટર આપણે ચૂઝ ક્યાંથી કરવાનો, આપણી રીતે આપણે એ વેક્ટર ક્યાંયથી લેવાનો નથી, એના માટે આપણે સ્ટાન્ડર્ડ બેઝિસનો યુઝ કરશું. ઓકે, તો now we will choose this third vector from the standard basis of R3 given by B is equal to vector 1 0 0 0 1 0 and 0 0 1. સ્ટાન્ડર્ડ બેઝિસમાં 3 વેક્ટર આપણી પાસે છે. હવે આવો સ્ટાન્ડર્ડ બેઝિસ જ શું કામ લેવાનો, R3 ને ઘણા બધા બેઝિસ મળે છે, બધાને ખ્યાલ છે. ઓકે, પણ આપણને સ્ટાન્ડર્ડ બેઝિસ મોસ્ટ ઇઝીએસ્ટ અને આપણને બધાને યાદ હોય એટલે આપણે સ્ટાન્ડર્ડ બેઝિસમાંથી જ વેક્ટર આપણે કન્સિડર કરશું કે જે આપણે સેટ એમાં એડ કરશું. ઓકે, એટલે આપણે સ્ટાન્ડર્ડ બેઝિસ બધાને ઇઝીલી યાદ હોય, કોઈ બીજો તમે બેઝિસ આમાંથી લઈ શકો, એવું જરૂરી નથી કે સ્ટાન્ડર્ડ બેઝિસ જ લેવાનો, કોઈ બીજો બેઝિસ તમને યાદ હોય તો એ પણ લઈ શકો, પણ અત્યારે આપણે સ્ટાન્ડર્ડ બેઝિસ જ રાખશું. ઓકે, તો સેટ બી માંથી આપણે એક વેક્ટર કન્સિડર કરવાનું. તો ફર્સ્ટ ઓફ ઓલ કન્સિડર ધ વેક્ટર 1 0 0 from the set B standard basis of R3.
ઓકે, ઈ વેક્ટરને આપણે સેટ એમાં એડ કરી લીધો એટલે આપણને મળી ગયો સેટ સી, સેટ ઓફ વેક્ટર 1 1 1, વેક્ટર 2 0 0 એન્ડ વેક્ટર 1 0 0. સેટ સી ની અંદર કેટલા વેક્ટર મળી ગયા? 3 વેક્ટર. સેટ સી એ લિનિયરલી ડિપેન્ડન્ટ છે કે ઇન્ડિપેન્ડન્ટ એ ચેક કરવા માટે આપણી પાસે ડિટર્મિનન્ટની મેથડ છે. ઓકે, તો આ વેક્ટર જે આપણે મળ્યા એનું આપણે ડિટર્મિનન્ટ ફાઇન્ડ કરીએ. તો વેક્ટર 1 1 1, ડિટર્મિનન્ટ શું? 1 1 1 2 0 0 1 0 0 ઇઝ ઇક્વલ ટુ 1. આ માઇનોરની વેલ્યુ શું થશે? 0 -1, પછી 2 0 1 એની પણ વેલ્યુ 0 અને 1, અને આ માઇનોરની વેલ્યુ પણ 0. ઓકે, ડિટર્મિનન્ટ ફાઇન્ડ કરતા બધાને આવડે. તો ડિટર્મિનન્ટની વેલ્યુ મળી ગઈ 0. નાઉ વેલ્યુ ઓફ ધીસ ડિટર્મિનન્ટ ઇઝ 0. So the set C is linearly dependent set. Set C કેવો થશે? linearly dependent થશે. Okay, so set C is not base of R3. LD છે એટલે બેઝ ક્રિએટ કરશે નહીં, કારણ કે બેઝની ડેફિનેશનમાં લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ સેટ હોવો જોઈએ. પણ સેટ સી કેવો છે? લિનિયરલી ડિપેન્ડન્ટ છે એટલે કે બેઝ ક્રિએટ કરશે નહીં. ઓકે, હવે એક વેક્ટર આપણે લઈ લીધો 1 0 0. હવે બીજો વેક્ટર આપણે કન્સિડર કરીએ અને ચેક કરીએ કે લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ થાય છે. ઓકે, તો નાવ કન્સિડર ધ વેક્ટર 0 1 0 ફ્રોમ ધ સ્ટાન્ડર્ડ બેઝિસ. ઓકે, ઇઝ વેક્ટરને આપણે સેટ એમાં એડ કરીએ તો આપણને સેટ ડી મળ્યો, સેટ ઓફ વેક્ટર 1 1 1 2 0 0 એન્ડ 0 1 0. ઓકે, હવે આપણે ફરીથી ચેક કરશું સેટ ડી ઇઝ લિનિયરલી ડિપેન્ડન્ટ ઓર નોટ. ઓકે, એના માટે ડિટર્મિનન્ટ ફાઇન્ડ કરીએ. 1 1 1 2 0 0 0 1 0 1 1 0 -0 0 -1 0 -0. Here also it is 0. 1 2 -0 it is 2. So determinant is 2 does not equal to 0. તો ડિટર્મિનન્ટની વેલ્યુ આપણને 2 મળી કે જે નોન ઝીરો છે. ઓકે, તો given set D is linearly independent. ડિટર્મિનન્ટ નોન ઝીરો હોય તો લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ સેટ થશે. લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ સેટ છે, 3 વેક્ટર્સને કન્ટેન કરે છે, ડાયમેન્શન ઓફ R3 પણ 3 છે. તો આપણી કોરોલરી નંબર 2, if any set contain 3 vector which are linearly independent, then 3-dimensional vector, then this set forms basis for the 3-dimensional vector space V. ઓકે, તો અહીંયા R3 3 ડાયમેન્શનલ વેક્ટર સ્પેસ છે, D ની અંદર 3 વેક્ટર છે જે લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ છે. ઓકે, તો શું થશે? D forms basis of R3. ઓકે, તો આપણને સેટ એનું એક્સટેન્શન આપણે સેટ ડીમાં કર્યું કે જેમાં આપણે એક વેક્ટર એડ કરી અને R3નો બેઝિસ ફોર્મ કરી લીધો. તો આ આપણું જે એક્સટેન્શન થિયરમ આપણે જે હમણાં આગળ જોયો હતો એનું એપ્લિકેશન છે. ઓકે, કે એક્સટેન્શન આપણે કઈ રીતે કરવાનું, કે કોઈ સેટ છે એના માટે સ્ટાન્ડર્ડ બેઝિસ કન્સિડર કરી લેવાનો, એમાં એક એક વેક્ટર એડ કરતું જવાનું, એક વેક્ટર 2 વેક્ટર, ટૂંકમાં જેટલું ડાયમેન્શન હોય વેક્ટર સ્પેસનું એટલા વેક્ટર તમારે એડ કરવાના રહેશે, જેટલા ઘટતા હોય એટલા. ઓકે, અહીંયા 2 વેક્ટર હતા, એક વેક્ટર ઘટતો હતો તો આપણે એક વેક્ટર એડ કરેલો. ઓકે, તો સેટ એમાં 2 વેક્ટર હતા, એમાં એક વેક્ટર એડ કરી અને આપણે બેઝિસ જનરેટ કર્યો. તો સેટ એને આપણે એક્સટેન્ડ કર્યો બેઝિસ ફોર્મ કરવા માટે. So this is the simple explanation of the extension theorem, that every linearly independent set can be extended to form the basis of the vector space V. Okay, હવે તમે અહીંયા આપણે વેક્ટર તરીકે વેક્ટર 0 1 0 કન્સિડર કરેલો. કોઈ વ્યક્તિને એમ થાય કે મારે વેક્ટર 0 1 0 કન્સિડર કરવો નથી, મારે વેક્ટર કન્સિડર કરવો છે 0 0 1. ઓકે, તો એના માટે પણ જોઈ લે. So let us consider the vector 0 0 1 from the standard basis. Okay, તો આ વેક્ટરને જ્યારે આપણે સેટ A માં એડ કરશું તો નવો સેટ E મળશે, સેટ ઓફ વેક્ટર 1 1 1 2 0 0 0 1 0 0 1. Okay, again same process, find the determinant. કઈ રીતે ફાઇન્ડ કરશું? 1 0 -0 -1 2 -0 એટલે this is 2
and 1 0 0. Okay, so we get the answer -2 which is non-zero. So determinant ની વેલ્યુ non-zero આવી તો સેટ E કેવો થશે? linearly independent set થશે. Set E is linearly independent set containing 3 vectors. સેટ E ની અંદર કેટલા? 3 વેક્ટર આપણને મળી ગયા છે. ઓકે, this implies that set E forms basis of R3. ઓકે, corollary number 2. સેટ E છે linearly independent છે, 3 વેક્ટર કન્સિડર કરે છે, ડાયમેન્શન ઓફ R3 પણ 3 છે, તો this set E forms the basis of R3. તો આપણને બે બેઝિસ એક્સટેન્ડ સેટ એના એક્સટેન્શનથી આપણને બે બેઝિસ જનરેટ થયા. ઓકે, આ જ રીતે તમે ઘણા બધા વેક્ટર એડ કરી અલગ અલગ પ્રકારના તમે બેઝિસ જનરેટ કરી શકો છો. અત્યારે આપણે સ્ટાન્ડર્ડ બેઝિસમાંથી વેક્ટર કન્સિડર કરી અને બેઝિસ જનરેટ કર્યા. કોઈ વ્યક્તિને કોઈ બીજો બેઝિસ તરીકે લેવો હોય અને એમાંથી બેઝિસ જનરેટ કરવા હોય, કોઈને પર્ટિક્યુલર એક વેક્ટર 1 2 3 લઈને બેઝિસ જનરેટ કરવા હોય, તો કોઈ પણ રીતે તમે બેઝિસ જનરેટ કરી શકો છો. એના માટેની કન્ડિશન એક જ કે જ્યારે જી વેક્ટર તમે એડ કરો અને પછી જે સેટ તમને મળે એક્સટેન્ડેડ થયેલો સેટ એ લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ હોવો જોઈએ અને એની અંદરના વેક્ટરની સંખ્યા આપેલ વેક્ટર સ્પેસ છે એના ડાયમેન્શન જેટલી હોવી જોઈએ. આટલું તમે કન્ફર્મ કરી લ્યો તો તમને જે આપેલો સેટ છે એને બેઝિસ માટે એક્સટેન્ડ કરી શકો. ઓકે, this is very simple example for the extension of the basis. There are some more example for the polynomial space, but we are going to discuss this example in the portion of the polynomial space. Okay, so now the next example is for the R4. This is for the R3 vector space. Now we are going to solve the example for the R4 vectors. Example number 2, extend set A, set of vector 1 1 1 1 1 2 1 2 of vector space R4 to form different two bases of R4. Okay, set A આપેલો છે, એ R4 નો સબસેટ છે, લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ છે કારણ કે આમાંથી કોઈ પણ વેક્ટર બીજા વેક્ટરના સ્કેલર મલ્ટિપલ તરીકે લખી શકાતું નથી. બરાબર, આપણે યુનિટ 1માં લિનિયર ડિપેન્ડન્ટ છે કે ઇન્ડિપેન્ડન્ટ ચેક કરવાની ઘણી બધી મેથડ જોઈ. તો આમાં કોઈ પણ વેક્ટર બીજા વેક્ટરનું મલ્ટિપલ નથી. તો એનો મિનિંગ શું થયો? તો કે આપેલો સેટ એ છે લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ સેટ છે. તો હવે આપણે શું કરશું? એક્સટેન્શન થિયરમનો યુઝ. ઓકે, એક્સટેન્શન થિયરમ શું કે એવરી લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ સેટ કેન બી એક્સટેન્ડેડ ટુ ફોર્મ ધ બેઝિસ. ઓકે, તો અહીંયા પણ આપણે એ જ યુઝ કરશું. હવે એ યુઝ કરવા માટે શું કરવાનું? તો કે આપણે આ પ્રીવિયસ એક્ઝામ્પલ જોઈએ એ જ મેથડ ફોલો કરવાની. તો ડાયમેન્શન ઓફ R4 ઇઝ ઇક્વલ ટુ 4. R4 ની અંદર કેટલા વેક્ટર? ડાયમેન્શન શું છે? 4. સો બેઝિસ ઓફ R4 કન્ટેન્સ ધ 4 વેક્ટર, એટલે કે જે R4 નો બેઝિસ હશે એમાં 4 વેક્ટર હશે. Here set A contains 2 vector. Okay, set A ની અંદર કેટલા વેક્ટર છે? 2 વેક્ટર છે. To extend set A to form basis of R4 we required another 2 vectors. હવે સેટ A નું એક્સટેન્શન કરશું બેઝિસ ફોર્મ કરવા માટે, તો એની અંદર 2 વેક્ટર છે અને બેઝિસમાં કેટલા વેક્ટર હોવા જોઈએ? 4 વેક્ટર હોવા જોઈએ. ઓકે, તો 2 વેક્ટર છે તો આપણે રિક્વાયરમેન્ટ કેટલાની છે? તો કે we required another 2 vectors such that all 4 vectors becomes linearly independent vectors. ઓકે, તો બીજા 2 વેક્ટર આપણે એડ કરશું કે જેથી જે 4 વેક્ટર છે એ linearly independent vectors થાય. And it is known that any linearly independent subset of R4 containing 4 vectors forms basis of R4. શું છે? તો કે R4 નું ડાયમેન્શન 4. તો કોઈ એવું આપણને સબસેટ મળશે કે જેની અંદર 4 વેક્ટર હોય અને તે પણ લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ હોય, તો એ સેટ R4 નું બેઝિસ જનરેટ કરશે. શું કામ? તો કે કોરોલરી નંબર 2. ઓકે,
તો સેટ એમાં બે વેક્ટર છે, બે વેક્ટરની રિક્વાયરમેન્ટ છે. બે વેક્ટર ક્યાંથી ચૂઝ કરવા? તો સૌથી ઇઝીએસ્ટ વે સ્ટાન્ડર્ડ બેઝિસ કન્સિડર કરી લેવાનો. ઓકે, અને એમાંથી બે વેક્ટર ચૂઝ કરી લેવાના. So now we will choose these two vectors from standard basis of R4. સ્ટાન્ડર્ડ બેઝિસમાંથી એ બે વેક્ટરને આપણે ચૂઝ કરશું. ઓકે, સ્ટાન્ડર્ડ બેઝિસ કઈ રીતે દેવામાં શું છે કે સેટ ઓફ વેક્ટર 1 0 0 0 0 1 0 0 0 0 1 0 and 0 0 0 1. ઓકે, R4 ના સ્ટાન્ડર્ડ બેઝિસમાં ચાર વેક્ટર આવેલા છે. ઓકે, હવે બે વેક્ટરની રિક્વાયરમેન્ટ છે, તો આપણે પહેલાં બે વેક્ટર કન્સિડર કરીએ. તો ફર્સ્ટ ઓફ ઓલ કન્સિડર ટુ વેક્ટર 1 0 0 0 and 0 1 0 0 ફ્રોમ ધ સ્ટાન્ડર્ડ બેઝિસ. ઓકે, આ બે વેક્ટરને આપણે સેટ એમાં એડ કરશું તો આપણને વેક્ટર સેટ સી મળશે, વિચ ઇઝ ધ સેટ ઓફ વેક્ટર 1 1 1 1 1 2 1 2 1 0 0 0 0 1 0 0. હવે આપણે આ બધા સેટ ઓફ વેક્ટર્સ છે એનો ડિટર્મિનન્ટ ફાઇન્ડ કરશું. હવે ડિટર્મિનન્ટ ફાઇન્ડ કરવામાં તમે વેક્ટરને એકબીજા સાથે અલ્ટરનેટ કરશો તો કાંઈ ફેર પડશે નહીં. ઓકે, તમે પહેલાં આ વેક્ટર લખો, પહેલાં આ લખો, પહેલાં આ લખો, ફર્સ્ટ આ લખો, કાંઈ ફેર પડશે નહીં. પ્લસ ઓર માઇનસમાં ડિટર્મિનન્ટની વેલ્યુ કાં તો પ્લસ આવશે કાં માઇનસ આવશે. ઓકે, બાકી સેમ રહેશે. બાકી 0 આવતી હશે તો 0 જ આવશે. ઓકે, એમાં કશો ફેર પડશે નહીં. તો આપણે હવે 3x3 નો ડિટર્મિનન્ટ બધાને ફાઇન્ડ કરતા આવે, ઇટ ઇઝ ઇઝી. હવે શું તો કે 4x4 નો ડિટર્મિનન્ટ ફાઇન્ડ કરવાનો. તો એના માટે પણ સેમ મેથડ જોઈએ આપણે. તો આ બધા વેક્ટર સેટ છે એનો ડિટર્મિનન્ટ ફાઇન્ડ કરો. તો પહેલાં આ વેક્ટર આપણે કન્સિડર કરીએ. 1 0 0 0 0 1 0 0 1 1 1 1 1 2 1 2. ઓકે, તો પહેલા એલિમેન્ટ આપણે 1 કન્સિડર કરી લીધો. ઓકે, અને આ રો અને આ કોલમ એને ડિલીટ કરી દીધી. કે ધીસ રો એન્ડ ધીસ કોલમ એને ડિલીટ કરી દીધી. એટલે આપણી પાસે સબ મેટ્રિક્સ મળી ગયો, ઓલા માઇનોર મળી ગયો. 1 0 0 1 1 1 2 1 2 1 0 0 1 1 1 2 1 2. એટલે કે 1 માટેનો માઇનોર આપણને શું મળે છે? 1 0 0 1 1 1 2 1 2. ઓકે, પ્લસ આ પ્લસ, પછી અહીંયા -0, પછી +0, પછી લાસ્ટ ઇઝ -0. ઓકે, તો આ ત્રણ વેલ્યુ તો 0 જ છે, એટલે એમાં કાંઈ આપણે કન્સિડર કરવાની જરૂર નથી. હવે 3x3 માટે તમને ડિટર્મિનન્ટ ફાઇન્ડ કરતા આવડે. ઓકે, 1 into 1, પછી 2 - 1, 1 2 - 1. All these two entries are 0, so we get the 0. So 1 into 1 is equal to 1 does not equal to 0. ઓકે, તો સેટ સી માટે તમને ડિટર્મિનન્ટ નોન ઝીરો મળે છે. તો એનો મિનિંગ શું થયો? ધીસ સેટ સી ઇઝ લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ સેટ કન્સિસ્ટિંગ ઓફ 4 વેક્ટર્સ. ઓકે, સેટ સીમાં 4 વેક્ટર છે. ચારેય વેક્ટર કેવા? લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ છે. R4નું ડાયમેન્શન પણ 4 છે. તો કોરોલરી 2 એપ્લાય કરશો તો સેટ સી ફોર્મ્સ ધ બેઝિસ ઓફ R4. ઓકે, સેટ સી શું? R4નું બેઝિસ જનરેટ કરશે. ઓકે, હવે નેક્સ્ટ જોઈએ. આપણે બે બેઝિસ ફોર્મ કરવાના એવું આપણને કીધેલું છે. તો પહેલા તરીકે આપણે કયા બે વેક્ટર એડ કરેલા? તો કે વેક્ટર 1 0 0 0 એન્ડ વેક્ટર 0 1 0 0. આ બે વેક્ટર એડ કર્યા. હવે બીજો વેક્ટર બેઝિસ ફોર્મ કરવા માટે આપણે બીજા બે વેક્ટર એડ કરીએ. ઓકે, હવે સેકન્ડ બેઝિસ ફોર્મ કરવા માટે આપણે શું કરશું? કે નાવ ટેક ટુ વેક્ટર 0 0 1 0 0 0 0 1 ફ્રોમ R4. ઓકે, સોરી, here not as R4, here from the standard basis P. ઓકે, R4 માં પણ કહી શકાય. then set D is equal to 0 0 1 0 0 0 0 1 1 1 1 1 and vector 1 2 1 2. ઓકે, સેટ એની અંદર આ બે વેક્ટર તમે એડ કરી દીધા. ઓકે, હવે સેમ પ્રોસેસ ડિટર્મિનન્ટ ફાઇન્ડ કરવાની. પછી લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ છે કે લિનિયરલી ડિપેન્ડન્ટ
એ ચેક કરવાનું. સો ડિટર્મિનન્ટ ઇઝ ફર્સ્ટ રો ઇઝ 0 0 1 0 0 0 0 1, થર્ડ રો ઇઝ 1 1 1 1 એન્ડ 1 2 1 2. જે વેક્ટર છે એને રોમાં આપણે મૂકી દેશું. ઓકે, તો ફર્સ્ટ ઇઝ 0 ઇઝ 0 -0 +1. હવે ધીસ રો એન્ડ ધીસ કોલમ, ઓકે, બે ડિલીટ કરવાની. માઇનોર શું મળશે? 0 0 1 1 1 1 1 2 2, 0 0 1 1 1 1 1 2 2 એન્ડ -0, પ્લસ માઇનસ પ્લસ માઇનસ, આ રીતે આગળ વધવાનું. ઓકે, 3/3 નો ડિટર્મિનન્ટ ફાઇન્ડ કરતા આવડે. 1 પછી 0 -0 +1, 0 -0 +1, 2 -1, 2 -1. So we get the answer 1, which is non-zero. Okay, so સેટ એ માં જ્યારે આ બે વેક્ટર આપણે એડ કરશું અને સેટ ડી મળ્યો, સેટ ડી માટેની ડિટર્મિનન્ટની વેલ્યુ નોન ઝીરો મળે છે. નોન ઝીરો મળે એનો મિનિંગ શું થયો? તો કે ડિટર્મિનન્ટ છે એ સેટ ડી ઇઝ લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ સેટ. સેટ ડી લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ સેટ છે, એની અંદર 4 વેક્ટર છે. ઓકે, અને ડાયમેન્શન ઓફ R4 પણ 4 થાય છે. ઓકે, સો કોરોલરી 2 એપ્લાય કરશું તો શું મળશે? સેટ ડી ફોર્મ્સ ધ બેઝિસ ઓફ R4. એટલે કે સેટ એમાં આપણે અલગ અલગ વેક્ટર એડ કરી, બે વેક્ટર એડ કરી અને શું આપણને મળ્યું? તો કે સેટ ડી ફોર્મ્સ ધ બેઝિસ ઓફ R4. ઓકે, તો સી અને ડી એવા બે સેટ મળ્યા કે જે R4 ના બેઝિસ મળે છે. અને કઈ રીતે મેળવા આપણે? તો કે સ્ટાન્ડર્ડ બેઝિસમાંથી આપણે બે વેક્ટર કન્સિડર કરેલા અને એ બે વેક્ટરને આપણે જે સેટ એ આપેલો છે એમાં એડ કર્યા, પછી લિનિયરલી ડિપેન્ડન્ટ છે કે ઇન્ડિપેન્ડન્ટ એ ચેક કરી લીધું. ઓકે, તો આ રીતે આપણે પ્રોસેસ કરશું. હવે આ બે વેક્ટર સુધી તો બરાબર, પણ કોઈને એમ થાય આપણે 2 થી વધારે વેક્ટર ફાઇન્ડ કરવા, વધારે બેઝિસ. ઓકે, બે બેઝિસ મળી ગયા, 3 મળે, 4 મળે, 5 મળે, ઘણા બધા બેઝિસ તમને મળશે. ઇન્ફાઇનાઇટ નંબર્સ ઓફ બેઝિસ તમે મેળવી શકો. ઓકે, અલગ અલગ પ્રકારના, કારણ કે તમે આમાં ડિજિટ ફેરવી નાખો તો તમને R4 ના કેટલા બધા બેઝિસ, ઇન્ફાઇનાઇટ બેઝિસ મળી શકે. ઓકે, હવે કોઈને એમ થયું આપણે અહીંયા 0 0 1 0 0 0 0 1 આ વેક્ટર કન્સિડર કરેલા, કોઈ વ્યક્તિ એવું છે કે જેને આ નહીં બીજા વેક્ટર કન્સિડર કરેલવાના છે. ઓકે, સેટ એ શું છે આપણે કે 1 1 1 1 1 2 1 2. સેટ એ આપણી પાસે આ છે. સ્ટાન્ડર્ડ બેઝિસમાં કેટલા વેક્ટર? સ્ટાન્ડર્ડ બેઝિસની અંદર આ 4 વેક્ટર છે. હવે શું કરવાનું? તો કે આપણે સી માટે ક્યાં બે પેર એડ કરી? આ સી માં આ બે વેક્ટર એડ કર્યા. ઓકે, ડી માં આ બે વેક્ટર એડ કરેલા. એવું ફરજિયાત નહીં કે આ રીતે જ એડ કરવાનું. તમને E1 એડ કરવો છે, E3 એડ કરવો છે, ધીસ ઇઝ E1. ઓકે, ધીસ ઇઝ E2, ધીસ ઇઝ E3, ધીસ ઇઝ E4. ઓકે, તો સેટ એ માં કેટલા કોમ્બિનેશન તમને મળી શકે? તો કે સેટ એ ના વેક્ટર તો એઝ ઇટ ઇઝ, પછી E1 E2 વાળું કોમ્બિનેશન મળે, પછી E1 E3 વાળું કોમ્બિનેશન મળે, E1 E4 વાળું કોમ્બિનેશન મળે. ઓકે, સિમિલરલી E2 કન્સિડર કરશો તો E2 E3 વાળું કોમ્બિનેશન મળશે, E2 E4 વાળું કોમ્બિનેશન મળશે. E1 E2 વાળું તો આમાં ઓલરેડી આવી ગયું છે. પછી E3 કન્સિડર કરશો તો E3 E4 વાળું, બરાબર, આપણે સેટ ડી માટે જોયું તે, પછી E3 E2 વાળું મળી ગયું. ઓકે, તો આ રીતે તમે અલગ અલગ પણ કમ્બાઈન કરી અને મેળવી શકો. એવું જરૂરી નથી કે તમે આ રીતે જ લાઈનમાં લ્યો. તમને E1 E3 લેવા તો પણ ચાલે, E2 E4 લેવા તો પણ ચાલે, E2 E5 લેવા તો પણ ચાલે. તો આ રીતે આપણે આખું, પહેલાં તો કોઈ સેટ આપેલો છે
અને એ સેટમાં જે વેક્ટર છે અને આમાંથી તમે કોઈ વેક્ટર લ્યો અને લિનિયરલી ડિપેન્ડન્ટ થઈ જાય તો એવા વેક્ટર તમને ડાયરેક્ટ ખ્યાલ આવી જતો હોય તો કન્સિડર કરવાના નહીં. જો એક એક્ઝામ્પલ જોઈએ આપણે. સેટ એ તરીકે તમે 1 2 0 0 અને 1 0 2 1 આ કન્સિડર કર્યું, બરાબર. સેટ એની અંદર આ બે વેક્ટર છે અને R4 માટે એક્સટેન્ડ કરવા છે. હવે તમારે આમાંથી બે વેક્ટર ચૂઝ કરવાના, 1 0 0 0 0 1 0 0 0 0 1 0 0 0 0 1. આ ચાર વેક્ટર છે, એમાંથી બે વેક્ટર ચૂઝ કરવાના. ઓકે, હવે તમે માની લ્યો કે E1 અને E2 ચૂઝ કરી લીધા. તમારે એક્ઝામમાં તો ટાઈમ ન હોય, અત્યારે તો આપણે સમજવા માટે કરી શકીએ. ઘણી વખત લિનિયરલી ડિપેન્ડન્ટ આવી જાય તો તમારે ફરીથી બીજા ચૂઝ કરવા પડે. ઓકે, તો કઈ રીતે ચૂઝ કરવાનું? તો કે સેટ એમાં કયા વેક્ટર છે? 1 2 0 0 અને 1 0 2 1. હવે તમે વેક્ટર 1 0 0 0 અને 0 1 0 0 આ બે વેક્ટર ચૂઝ કર્યા તો શું આ 1 2 છે એ આ બે વેક્ટરનું લિનિયર કોમ્બિનેશન થશે આ રીતે? વેક્ટર 1 2 છે, વેક્ટર 1 2 0 0 એ આ વેક્ટર 1 0 0 0 2 મલ્ટીપ્લાઇડ વિથ 0 1 0 0 આ બે વેક્ટર છે એ આ બે વેક્ટરનું લિનિયર કોમ્બિનેશન થાય છે. ઓકે, આ વેક્ટર આ બેનું લિનિયર કોમ્બિનેશન છે તો સેટ સી આ આખો સેટ કેવો થશે? લિનિયરલી ડિપેન્ડન્ટ થઈ જશે. લિનિયરલી ડિપેન્ડન્ટ થઈ જાય એનો મિનિંગ શું થયો? તો કે આપેલો સેટ છે એ બેઝિસ ફોર્મ કરશે નહીં. ઓકે, તો આ સેટ એમાં જે વેક્ટર આપેલા હોય એ ઉપરથી તમારે પહેલાં શાંતિથી વિચારવાનું કે આપણે આ વેક્ટર આ બે વેક્ટર કન્સિડર કરશું તો આગળ આપણે વધી શકશું કે નહીં. ઓકે, લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ સેટ મળી જશે કે નહીં. જો આવી રીતે ડાયરેક્ટ તમને દેખાતું હોય કે લિનિયરલી ડિપેન્ડન્ટ સેટ જ મળે છે તો તમારે આ બે વેક્ટરને કેન્સલ કરી નાખવાના. ઓકે, તો અહીંયા તમારે સેટ 0 0 1 0 E1 આરે E3 કન્સિડર કરી લેવાનું. ઓકે, E1 આરે E3 કન્સિડર કરી લ્યો, પછી ફરી પાછું ચેક કરવાનું, ડિટર્મિનન્ટ ફાઇન્ડ કરવાનું. ઓકે, પછી સેમ આન્સર આવે છે કે નહીં એ પણ ચેક કરવાનું. આપણે R3 વાળો એક્ઝામ્પલ જોયો તો એમાં પણ આવું જ હતું. ઓકે, હવે આમાં તમે 1 0 0 જ્યારે વેક્ટર એડ કર્યો તો ત્યારે આપણને લિનિયરલી ડિપેન્ડન્ટ સેટ મળેલો. ઓકે, LD સેટ મળેલો. શું કામ? તો કે 1 0 0 ને 2 વડે મલ્ટીપ્લાય કરો તો 2 0 0 થઈ જાય. એટલે કે આ 2 0 0 છે એ આનું સ્કેલર મલ્ટિપલ છે. એટલે કે આખો સેટ જ્યારે તમે કન્સિડર કરશો ત્યારે કેવો સેટ મળી જશે? લિનિયરલી ડિપેન્ડન્ટ. ઓકે, તો જ્યારે ફર્સ્ટ વેક્ટરની ચૂઝ કરો તો ડાયરેક્ટ પહેલો વેક્ટર પહેલાં લઈ લીધો એવું નહીં વિચારવાનું. પહેલાં સેટ એની અંદરના વેક્ટર જોવાના, કોઈ અંદરો અંદર લિનિયર કોમ્બિનેશનમાં કે સ્કેલર મલ્ટિપ્લિકેશનમાં આવતું નથી એ ચેક કરવાનું. પછી ફાઇનલી એવા વેક્ટર જ ચૂઝ કરવાના કે જેથી આપેલો જે આપણે એક્સટેન્શન કરીએ છીએ એ લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ સેટ થાય. અત્યારે તો તમને સમજાવવા માટે 1 0 0 આપણે કન્સિડર કરેલું, પણ દર વખતે એવું પોસિબલ નથી કે એ જ કન્સિડર કરી લેવાનું. ઓકે, તો choosing of the vector is also important thing. ઓકે, એવા વેક્ટર ચૂઝ કરવાના કે જેથી LD સેટ આપણને મળે નહીં, LI સેટ મળે એ રીતે જ આપણે ચૂઝિંગ કરવાનું, કારણ કે એક્ઝામમાં આપણી પાસે સમય ઓછો હોય છે. ઓકે, so this is enough for this lecture. In the next lecture we are going to discuss some more examples, also the existence of complementary subspace. ઓકે, બીજા ઘણા બધા થિયરમ છે એ આપણે જોશું. પોલિનોમિયલ સ્પેસ માટે પણ એક્સટેન્શન થિયરમના એક્ઝામ્પલ છે એ આપણે પોલિનોમિયલ સ્પેસનો આખો પોર્શન જ્યારે કરશું ત્યારે એની આરે ડિસ્કસ કરી લેશું. સો થેન્ક યુ.